Let's start second chapter, Constitutional Design of NCERT Standard 9. Overview. We noted in the previous chapter, that is not in course actually, the previous chapter, that the democracy, the rules are not free to do what they like. डेमोक्रेसी में शू डेमोक्रेसी को कहवा इंडिया इज अ डेमोक्रेसी डेमोक्रेसी मतलब सर्टीन रूल्स द गवर्नमेंट एज वेल एज द पीपल हैव टू फॉलो दे आर नॉट फ्री टू डू वॉट दे लाइक दे आर सर्टेन देर आर सर्टेन बेसिक रूल्स दैट द सिटीजन्स एंड द गवर्नमेंट हैव टू फॉलो इतने डेमोक्रेसी में शू हो गवर्नमेंट एज वेल एज द पीपल हैव टू फॉलो सर्टीन रूल्स ऑल सच रूल्स टूगेदर आर कॉल्ड एज कॉन्स्टिट्यूशन As the supreme law of a country, yani supreme law, the top level of the power, the constitution determines the right of the citizens, the power of the government, and how the government should function. It like a democracy, kone keve democracy, it like a democracy hoy, je democratic country hoy, enu ema putanu constitution hoy, constitution it like so set of rules. Ek rules ni rule book che, jeni andar. बधा रूल्स लखेला है एज पर द कंट्री गवर्न एज पर द राइट्स ऑफ द सिटीजन पावर ऑफ द गवर्नमेंट एंड हाउ द गवर्नमेंट शुड फंक्शन इन दिस चैप्टर वी आस्क सम बेसिक क्वेश्चंस अबाउट द कॉन्स्टिट्यूशनल डिजाइन ऑफ अ डेमोक्रेसी वाई डू वी नीड अ कॉन्स्टिट्यूशन अपने इंडिया में कि कोई भी कंट्री में कॉन्स्टिट्यूशन की जरूर केम छे हाउ आर द वेल्यूज हाउ आर द कॉन्स्टिट्यूशन ड्रॉन अप Who designed them and what way? A constitution, a set of rules, kon banave, kai rite banave. What are the values that shape the constitution in democratic state? Once the constitution is accepted, we can make design later as required by the changing condition. Ek wakhat to constitution to accept thai jai. 1947 mein India no constitution bani gaye, na rules bani gaya, but not necessary ke na rules che. ये अत्यारे भी चाले छे एज पर द कंडीशन चेंजिंग कंडीशन एज पर द चेंजिंग कंडीशन एनी अंदर चेंजेस थता रहे रूल्स नी अंदर चेंजेस थता रहे एज रिक्वायर्ड वन रिसेंट इंस्टेंट ऑफ डिजाइनिंग कॉन्स्टिट्यूशन फॉर द डेमोक्रेटिक स्टेट इज दैट ऑफ साउथ अफ्रीका साउथ अफ्रीका इंडिया इंडिया पछी साउथ अफ्रीका फ्री थयु इंडिया जेम 1947 में फ्री थयु तमे अहींया जोशो आगळ आवशे डेट्स वी बिगिन दिस चेप्टर बाय लुकिंग एट वॉट हेपन देर एंड हाउ द साउथ अफ्रीका वेंट अबाउट दिस टास्क ऑफ डिजाइनिंग देर कॉन्स्टिट्यूशन देन वी टर्न हाउ द इंडियन कॉन्स्टिट्यूशन वॉज मेड एट्ले कि आफ्रिका नी अंदर केवी रीते कॉन्स्टिट्यूशन बन्यू अने छेल्ले आपणे भी जोईशुं कि इंडिया में केवी रीते कॉन्स्टिट्यूशन बन्यू वॉट्स इट्स फाउंडेशन वेल्यू आर इंडिया ना कॉन्स्टिट्यूशन नी जे फाउंडेशन छे जे बेस छे Any values such and how it provide a good framework for the conduct of citizens' life. એટલે કે જે ઇન્ડિયન ઇન્ડિયાના જે સિટીઝન્સ છે એની ગુડ કન્ડક્ટ ઓફ લાઈફ એટલે એની લાઈફ સારી જાય એના માટે કયા કયા ફ્રેમવર્ક છે કયા કયા રૂલ્સ છે એન્ડ દેટ ધ ગવર્મેન્ટ નાઉ ડેમોક્રેટિક કોન્સ્ટિટ્યુશન ઇન સાઉથ આફ્રિકા હવે આ પિક્ચર દેખાય છે તમને નેલ્સન મંડેલાનું છે ઓકે હવે જોઈએ આઈ હેવ ફોટ અગેન્સ્ટ વ્હાઇટ ડોમિનેશન કોણ કહે છે નેલ્સન મંડેલા એવું કહે છે કે વ્હાઇટ ડોમિનેશન ડોમિનેશન એટલે રૂલ જે વ્હાઇટ પીપલનું રૂલ છે એની સામે મેં ફાઇટ કરી એન્ડ આઈ હેવ ફોટ અગેન્સ્ટ ધ બ્લેક ડોમિનેશન પહેલાં વ્હાઇટ ડોમિનેશન હતું પછી આઝાદ થઈ ગયું એટલે બ્લેક લોકો પાવરમાં આવ્યા તો બ્લેક લોકો ફરીથી વ્હાઇટને હેરાન ના કરે તો એની સામે પણ એને ફાઇટ કર્યું આઈ હેવ ચેરિશ મતલબ ડેવલપ ધ આઈડિયા ઓફ અ ડેમોક્રેટિક એન્ડ ફ્રી સોસાયટી ઇન વિચ ઓલ ધ પર્સન લીવ ટુગેધર ઇન હાર્મોની હાર્મોની મતલબ લીવ ટુગેધર વિથ ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ એ ઓપોર્ચ્યુનિટીઝ મતલબ એની તક મતલબ equal opportunities it is an ideal
which I hope to live for and to believe. But if needs be, it is an ideal for which I am prepared to die. એટલે કે હું એમ કહે છે કે હું એની માટે જ જીવું છું અને જો આ જ ટાસ્ક કરવા માટે એટલે કે મારા કન્ટ્રીના લોકો ટુગેધર લીવ વિથ હાર્મની એના માટે જ હું જીવું છું, પણ જો મને એની માટે મરવું પડશે તો બી આઈ એમ પ્રિપેર્ડ ટુ ડાય. ધીસ વોઝ નેલ્સન મંડેલા. આ નેલ્સન મંડેલાના વર્ડ્સ છે, બીંગ ટ્રાય ટુ ટ્રેઝન બાય ધ વ્હાઇટ સાઉથ આફ્રિકન ગવર્મેન્ટ. ટ્રેઝન મતલબ બિટ્રે, બિટ્રે મતલબ એને અપોઝ કરવું, જે હંમેશા વ્હાઇટ સાઉથ આફ્રિકન ગવર્મેન્ટને હંમેશા અપોઝ કરતા હતા. હી હેડ 7 અધર લીડર્સ, વોઝ સેન્ટેન્સ ટુ લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ ઇન 1964. કેન યુ ઇમેજિન, 1964માં તો એને જેલ થઈ, લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટ. કોની માટે? ટ્રેઝન કરવામાં. ટ્રેઝન એટલે કે સાઉથ આફ્રિકાની અંદર જેમ ઇન્ડિયામાં પણ બ્રિટિશર્સ આવ્યા ને, ઇન્ડિયામાં પણ બહારથી બ્રિટિશર્સ આવ્યા, વ્હાઇટ પીપલ આવ્યા અને રૂલ કરવા લાગ્યા, એવી રીતે પણ સાઉથ આફ્રિકાની અંદર પણ બ્રિટિશર્સ ગયા અને રૂલ કરવા લાગ્યા, રાઈટ? તો અને એની સામે ફાઇટ કર્યો, અને તો એની સામેની ફાઇટમાં એને અને એના 7 અધર લીડર્સ છે, જેમ ગાંધીજી હોય એની સામે, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, બીજા બી ફ્રીડમ ફાઇટર્સ હોય ને, એવી રીતે એ અને એની સાથેના બીજા 7 લીડર્સ છે એને લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટ 1964માં ફોર ડેરિંગ ટુ અપોઝ ધ અપારથાઇડ. અપારથાઇડ મતલબ રેશિયલ ડિસ્ક્રિમિનેશન, એટલે કે સ્કિનના કલરથી જે ભેદભાવ કરે એને અપારથાઇડ કહેવાય, જે સાઉથ આફ્રિકામાં સૌથી વધારે હતી, કારણ કે સાઉથ આફ્રિકન પીપલ એકદમ બ્લેક હતા અને જે ફોરેનર્સ મતલબ જે બ્રિટિશર્સ હતા એ વ્હાઇટ હતા, એટલે કે ત્યાં બ્લેક કલર અને વ્હાઇટ કલરની સ્કિનની વચ્ચે બહુ બધા ભેદભાવ કરવામાં આવતા હતા, દેટ ઇઝ ધ અપારથાઇડ. અને જે નેલ્સન મંડેલા હતા અને એના બીજા જે 7 અધર લીડર્સ છે, હુ ફોટ અગેન્સ્ટ ધ અપારથાઇડ ઇન ધીસ કન્ટ્રી, હી સ્પેન્ડ ધ નેક્સ્ટ 28 યર્સ ઇન સાઉથ આફ્રિકન્સ મોસ્ટ ડ્રેડેડ પ્રિઝન, રોબિન ઇઝલેન્ડ. અને નેલ્સન મંડેલાએ 28 યર્સ જેલમાં કાઢ્યા, ડ્રેડેડ એની વેરી ડેન્જરસ પ્રિઝન જેલ. સ્ટ્રગલ અગેન અપારથાઇડ. અપારથાઇડ વોઝ ધ નેમ ઓફ અ સિસ્ટમ. અપારથાઇડ, વોટ ઇઝ અપારથાઇડ? Apartheid was the name of a system of racial discrimination. Racial મતલબ સ્કિન કલર, ડિસ્ક્રિમિનેશન એટલે ભેદભાવ. જે સ્કિન કલરથી જે ભેદભાવની જે સિસ્ટમ હતી એને અપારથાઇડ કહેવાય, યુનિક ટુ સાઉથ આફ્રિકા. અને જે સાઉથ આફ્રિકામાં હતી, ધ વ્હાઇટ યુરોપિયન્સ ઇમ્પોઝડ, જે વ્હાઇટ યુરોપિયન પીપલ હતા એટલે બ્રિટિશર્સ હતા, ઇમ્પોઝડ સિસ્ટમ ઓન ધ સાઉથ આફ્રિકા. જે સિસ્ટમ કોણે બનાવી હતી? વ્હાઇટ યુરોપિયન પીપલે બનાવી હતી. ડ્યુરિંગ ધ 17th એન્ડ 18th સેન્ચુરી, ધ ટ્રેડિંગ કંપનીઝ ફ્રોમ યુરોપ ઓક્યુપાઈડ ઇટ વિથ આર્મ્સ એન્ડ ફોર્સીસ. એટલે કે જેવી રીતે ઇન્ડિયામાં, ઇન્ડિયાની અંદર પણ યુરોપિયન પીપલ આવ્યા, એવી રીતે સાઉથ આફ્રિકાની અંદર પણ યુરોપિયન પીપલ ગયા હતા. અને ધી ઓક્યુપાઈડ, ધી કમ ઇન ટુ પાવર બીકોઝ ઓફ ધ આર્મ્સ એન્ડ ફોર્સીસ. આર્મ્સ એટલે આર્મ્સ એન્ડ આર્મામેન્ટ્સ મતલબ વેપનથી, ફોર્સથી, જેમ અહીંયા પણ બ્રિટિશર્સ છે બધાને ગમે એમ કરી મારી નાખતા હતા, ત્યાં પણ બધાને હેરાન કરતા હતા. ઇન ધ વે ધે ઓક્યુપાઈડ ઇન્ડિયા, જેવી રીતે ઇન્ડિયા ઓક્યુપાઈ કર્યું એવી રીતે એ લોકોએ, બ્રિટિશર્સ લોકોએ સાઉથ આફ્રિકા પણ ઓક્યુપાઈ કરી લીધું. બટ અનલાઇક ઇન્ડિયા, અ લાર્જ નંબર ઓફ વ્હાઇટ્સ હેડ સેટલ્ડ ઇન સાઉથ આફ્રિકા એન્ડ બીકમ ધ લોકલ રૂલર. અને બહુ મોટો ભાગ, લાર્જ નંબર ઓફ વ્હાઇટ પીપલ હેડ સેટલ્ડ ઇન સાઉથ આફ્રિકા એન્ડ બીકમ ધ લોકલ રૂલર. ધ સિસ્ટમ ઓફ apartheid divide the people and they labeled them on the basis of their skin color. What is apartheid? Apartheid is a system of dividing the people on the basis of skin color. The native people of South Africa are black in color. South Africa na loko black in, bo vadhare black in color che. They made up of about 3/4 of the population. Yani total population na kitla 3 part hata, black people 3 part hata, and were called as blacks. Besides the two groups, હવે ત્રી એક ગ્રુપ તો હતું કે જે બ્લેક હતું અને બાકીનું જે વન પાર્ટ છે એમાં પણ બે પાર્ટ હતા. Besides this two groups, યાની બ્લેક અને વ્હાઇટ સિવાય,
देर वर द पीपल ऑफ मिक्सड रेसेस जिम के इंडियन ये ब्लैक भी ना कहवाए वाइट भी ना कहवाए ब्राउन कहवाए हु आर कॉल्ड एज कलर्ड एने ब्लैक्स नता कहवाता एने कलर्ड कहवाता था एंड द पीपल हु माइग्रेटेड फ्रॉम इंडिया जे इंडिया थी त्या गया एने कलर्ड पीपल कहवा द व्हाइट रूलर ट्रीटेड ऑल नॉन व्हाइट एज इन्फीरियर एट्ले कि कलर्ड अने ब्लैक बने ने इन्फीरियर्स इन्फीरियर्स यानी नॉट सुपीरियर नॉट गीव मच वेल्यू इन्फीरियर एट्ले साव काढ़ी नाखेलू द नॉन व्हाइट्स डीड नॉट हैव वोटिंग राइट्स जे नॉन व्हाइट पीपल था ये लोगों ने वोट करवानो पण राइट नहोतो The apartheid system was particularly oppressive. Oppressive એટલે બધાને oppressive હતી. Oppressive એટલે એ લોકોને suppress કરે. સમજમાં આવ્યું? એ લોકોને દબાવે. Oppressive એટલે એ લોકોને ખોટી રીતે દબાવતા હતા. For the blacks. They were forbidden. Forbidden એટલે not permitted. From living in white areas. તો જ્યાં આગળ વ્હાઇટ પીપલ રહેતા હોય ત્યાં બ્લેક પીપલ નતા રહી શકતા ધી કુડ નોટ વોક ઇન ધ વ્હાઇટ એરિયાઝ જે વ્હાઇટ પીપલના એરિયામાં એ લોકો કામ નહોતા કરી શકતા ઇફ અત્યારે પણ જે ટ્રમ્પ છે એની બી એ રેશિયલ ડિસ્ક્રિમિનેટ જ છે એને બી આખું અમેરિકા વ્હાઇટ જોઈએ છે અહીંયા અત્યારે પણ હમણાં અમેરિકામાં બી થોડા વખત પહેલાં બ્લેક અને વ્હાઇટના રાયોટ્સ થયા હતા ને તો બધી કન્ટ્રી જે વેલ ડેવલપ કન્ટ્રી છે એમાં થોડું ડિસ્ક્રિમિનેશન બધી જગ્યાએ ઓસ્ટ્રેલિયામાં બી ચાલે છે અમેરિકામાં ચાલે છે They could work in white areas only if they had a permit. Trains, buses, taxis, hotels, hospitals, schools and colleges, libraries, cinema hall, theater, beaches, swimming pool, etc. આ બધી જગ્યાએ જે બ્લેક પીપલ છે they cannot go. Public toilet, even the public toilet were all separate for the whites and blacks. This war called as the segregation. Segregation and separation. They could not even visit the churches where the white worship. Black could not form association or protest against the terrible treatment. E koi association na banavi ke koi group na banavi shake ke ne je white people same protest kare. Protest karu etle nu virodh karu. Against terrible treatment. Since 1950, the black colored and Indians fought. Black color na loko, એટલે કે South Africa na loko અને Indians fought against apartheid system. એટલે કે India થી ત્યાં જે ગયા હતા South Africa na loko, જે colored people, black people and colored Indian people, that is a colored people, fought against the apartheid system. They launched protest marches and strike. The African National Congress, ANC, was the umbrella organization that led the struggle against the policies of the segregation. એટલે શું એમણે બનાવ્યું African National Congress બનાવ્યું જેવી રીતે ઇન્ડિયામાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ હતું એવી રીતે આફ્રિકામાં આફ્રિકન નેશનલ કોંગ્રેસ બનાવી અને એ અમ્બ્રેલા ઓર્ગેનાઇઝેશન દેટ લેડ The struggle against the policies of the segregation. એટલે કે જે સેપરેટ કરતી પોલિસીસ છે વ્હાઇટ અને બ્લેકની એની અગેન્સ્ટમાં એ લોકોએ એક્ટ કર્યું. This includes many workers, union and communist party. અને એની અંદર કોણ હતું કેટલા બધા વર્કર્સના યુનિયન બી હતા એના ગ્રુપ બી હતા આફ્રિકન નેશનલ કોંગ્રેસમાં અને કોમ્યુનિસ્ટ પાર્ટી હતી. Many sensitive white, એટલે એવું નથી કે એમાં ખાલી બ્લેક પીપલ હતા ઘણા વ્હાઇટ પીપલ હતા જે સેન્સિટિવ હતા એ સમજતા હતા કે આવું કોઈને હેરાન ના કરાય તો એ સેન્સિટિવ વ્હાઇટ્સ કહેવાય મેની સેન્સિટિવ વ્હાઇટ્સ ઓલ્સો જોઈન ધ આફ્રિકન નેશનલ કોંગ્રેસ ટુ ઓપોઝ ધ અપાર્થાઇડ એન્ડ પ્લેડ અ લીડિંગ રોલ ઇન ધ સ્ટ્રગલ સેવરલ કન્ટ્રીઝ ડિનાઉન્સ્ડ અપાર્થાઇડ એટલે કે બીજી ઘણી બધી કન્ટ્રીઝ છે એને ડી અનાઉન્સ કર્યું એટલે મતલબ અપાર્થાઇડ એઝ અનજસ્ટ યાની અનાઉન્સ્ડ કર્યું કે હા ભાઈ અપાર્થાઇડ તો બહુ ખરાબ વસ્તુ છે એ અનજસ્ટ છે એન્ડ રેસિસ્ટ છે જે રેશિયલ ડિસ્ક્રિમિનેશન છે સ્કિનના કલરથી ભેદભાવ કરતી એક પોલિસી છે બટ ધ વ્હાઇટ રેસિસ્ટ ગવર્મેન્ટ પણ ત્યાંની જે વ્હાઇટ છે જે રેસિસ્ટ છે રેસિસ્ટ મતલબ જે સ્કિનના કલરથી ભેદભાવ કરે છે અને રેસિસ્ટ કહેવાય એવી ગવર્મેન્ટ કન્ટિન્યુ ટુ રૂલ બાય ડિટેઇન કરવું એટલે એમની જે માંગ છે એને ના પાડી દેવી ડિટેનિંગ ટોર્ચરિંગ એન્ડ કિલિંગ થાઉઝન્ડ ઓફ બ્લેક એન્ડ કલર્ડ પીપલ
અને એ લોકોએ તો ચાલુ જ રાખ્યું બ્લેક પીપલને અથવા કલર્ડ પીપલને હેરાન કરવાનું. ટુવર્ડ્સ અ ન્યૂ કોન્સ્ટિટ્યુશન એઝ ધ પ્રોટેસ્ટ એન્ડ સ્ટ્રગલ અગેન્સ્ટ ધ અપાર્થાઇડ હેઝ ઇન્ક્રીઝડ. અત્યારે તો નેલ્સન મંડેલા જેલમાં હતા, પણ બહાર જે અપાર્થાઇડની સામે જે પ્રોટેસ્ટ છે એ બહુ વધી ગયું. એન્ડ ધ ગવર્મેન્ટ રિયલાઇઝ, ગવર્મેન્ટને જેમ બ્રિટિશર્સને ઇન્ડિયામાં ખબર પડી ગઈ હતી કે હવે ઇન્ડિયામાં આપણે વધારે રૂલ નહીં કરી શકીએ, એવી રીતે ત્યાં પણ એ લોકોને ખબર પડી ગઈ હતી કે ધ ગવર્મેન્ટ રિયલાઇઝ દેટ દે કુડ નોટ લોંગર કીપ ધ બ્લેક્સ અંડર ધેર રૂલ. હવે કે બ્લેક લોકોને હવે વધારે રૂલની નીચે નહીં રાખી શકીએ થ્રુ રિપ્રેશન, યાની ઓપરેશન. ઓપરેશન મતલબ સપ્રેસ, દબાવીને. The white regime changed its policies. એટલે કે white regime, એટલે કે white લોકો છે એમની જે policies છે એ ચેન્જ કરી દીધી. Discrimination laws were repaired. Discriminatory, એટલે કે જે ભેદભાવ ભર્યા જે લોઝ હતા એ repealed, મતલબ ફરી એ ચેન્જ થઈ ગયા. Ban on political parties and the restriction on the media were lifted. એટલે કે જે મીડિયા ઉપર restriction હતું, મીડિયા કંઈ બધું લખી ના શકે, એ બધું લિફ્ટ થઈ ગયું, મતલબ એની ઉપરના રેસ્ટ્રિક્શન છે એ રિમૂવ કરી દીધા. અમુક પોલિટિકલ પાર્ટીઝ ઉપર બેન હતા એ પણ હટાવી દીધું. એન્ડ આફ્ટર 28 years ઓફ ઇમ્પ્રિઝનમેન્ટ, એટલે કે 28 years સુધીની જેલ પછી નેલ્સન મંડેલા વોક્ડ આઉટ ઓફ ધ જેલ, જેલમાંથી બહાર આવ્યા એઝ અ ફ્રી મેન. ફાઇનલી એટ ધ મિડ નાઇટ ઓફ 26 એપ્રિલ 1994, કેન યુ બિલીવ 1994, બહુ પાસ્ટ નથી થયો હજી, ક્યારે સાઉથ આફ્રિકાને ક્યારે આઝાદી મળી, આજે 24 years થયા. લો ને આ 2020 ચાલે છે અને બીજા 6 years, હા 26 years બિફોર, જસ્ટ 26 years પછી સાઉથ આફ્રિકા ક્યાંથી ડેવલપ કન્ટ્રી હોય, કારણ કે ત્યાં વ્હાઇટ પીપલ રૂલ કરતા હતા. ફાઇનલી એટ ધ મિડ નાઇટ ઓફ 26 એપ્રિલ, કેમ આપણું 15 ઓગસ્ટ 1947 છે, તો એવી રીતેનો આઝાદીનો દિવસ 26th of April 1994, a new national flag of Republic of South Africa was unfurled, making the newly born democracy in the world. Je hamna hamna j democratic country che je janma thai che 26th of April 1994. The apartheid government came to an end. Je apartheid government hati, je racial discrimination karti je government hati, that is came to end. And paving a way, paving it like making a way for the formation of a multiracial government. Multiracial government એટલે કે જેમાં એક કરતાં વધારે સ્કિન કલરના લોકોને જસ્ટ થાય, મતલબ એને એ લોકો સાથે કોઈ ડિસ્ક્રિમિનેશન ના થાય એવી મલ્ટીરેશિયલ ગવર્મેન્ટ છે એ બની. હાઉ ડીડ ધીસ કમ અબાઉટ? લેટ અસ હિયર મંડેલા, the first president of this new South Africa, on this extraordinary transition. Historical animus succeeded in negotiation. A peaceful transition from apartheid to democracy exactly because. એટલે કે historical animus succeeded in the negotiation. એટલે historical animus મતલબ white people. White people succeeded in negotiating. એટલે કે વ્હાઇટ પીપલ છે એ અમારી સાથે નેગોસિએશન એટલે વાતચીત કરવામાં એ સક્સેસ થયા છે. અને શું બન્યું? અ પીસફુલ ટ્રાન્ઝિશન. અને એ લોકો પણ ઈચ્છતા હતા અને હવે અમે બી ઈચ્છીએ છીએ કે એક પીસફુલ ટ્રાન્ઝિશન થવું જોઈએ, પીસફુલ ચેન્જીસ આવવું જોઈએ ફ્રોમ અપાર્થાઇડ ટુ ડેમોક્રેસી. ચેન્જીસ ક્યાં? રેશિયલ ડિસ્ક્રિમિનેશનમાંથી એક ડેમોક્રેસી બનવામાં. Exactly because we were prepared to accept the inherent capacity of the goodness in the other. કારણ કે અમે લોકો કેવા છીએ? અમે લોકો તો અમારામાં ઇનહેરિટ એટલે જે અમારા બ્લડમાં છે કેપેસિટી છે કે અમે બધામાં ગુડનેસ જોઈએ, ગુડનેસ ઇન અધર. મે વિશ ઇઝ દેટ ધ સાઉથ આફ્રિકા નેવર ગીવ અપ ઓન ધ બિલીફ ઓફ ધ ગુડનેસ. એટલે કે હું એવું વિશ કરું છું કે સાઉથ આફ્રિકાના કોઈ પણ પીપલ છે એના બ્લડમાં જે ગુડનેસની જે હેબિટ છે એ ક્યારે જાય નહીં. દેટ દે ચેરિશ દેટ ધ ફેથ ઇન હ્યુમન બિંગ્સ ઇઝ ધ કોર્નર સ્ટોન ઓફ અવર ડેમોક્રેસી. આફ્ટર ધ ઇમરજન્સી ઓફ ધ ન્યૂ ડેમોક્રેટિક સાઉથ આફ્રિકા, after the emergence મતલબ બીકમ
a new democratic South Africa, black leaders appealed. હવે નેલ્સન મંડેલાને ઊંધું કરવું પડ્યું કે હા ભાઈ ચલો હવે વ્હાઈટ પીપલ તો જતા રહ્યા, બ્લેક પીપલ જે રૂલમાં આવી ગયા, તો સાઉથ જે નેલ્સન મંડેલાજીને બ્લેક લીડર જેને અપીલ કરવી પડી, રિક્વેસ્ટ કરવી પડી ટુ ફેલો બ્લેક્સ. ફેલો બ્લેક્સ એટલે એના જે ફ્રેન્ડ્સ હોય, મતલબ એના જે બ્લેક લીડર્સ છે, જે એ લોકોએ અપીલ કરી એમની બ્લેક પીપલને, એની બ્લેક જે એની કન્ટ્રીમાં લોકો રહેતા હતા, ટુ ફોરગીવ ધ વ્હાઇટ્સ. હવે એવું કીધું કે આપણે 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 જો હવે રૂલિંગમાં આવ્યા છે તો એ લોકોએ કર્યું એવું આપણે નહીં કરવાનું. ફોરગીવ, માફ કરી દો વ્હાઇટ્સ લોકોને ફોર ધ એસ્ટ્રોસિટીઝ. એસ્ટ્રોસિટીઝ મતલબ ધેર ક્રુઅલ્ટી. એ લોકોએ આપણી સાથે જે પણ ક્રુઅલ્ટી કરી છે, જે પણ આપણી સાથે બહુ ખરાબ બિહેવિયર કર્યું છે, એને ફોરગીવ કરી દો, એને માફ કરી દો. દે હેડ કમિટેડ વાઇલ ઇન પાવર, એટલે કે વ્હાઇટ પીપલે જે પણ કમિટ કર્યું છે ને, એટ્રોસિટી ક્રુઅલ્ટી કમિટ કરી છે જ્યારે એ લોકો પાવરમાં હતા, એને ભૂલી જાઓ. દે સેડ લેટ અસ બિલ્ડ અ ન્યુ સાઉથ આફ્રિકા, ચલો આપણે એક નવો સાઉથ આફ્રિકા બનાવીએ, બેઝડ ઓન ધ ઇક્વાલિટી ઓફ ઓલ ધ રેસીસ ઓફ મેન એન્ડ વુમેન. કોઈ બી કલરના હોય પણ બધા વચ્ચે ઇક્વાલિટી હોય. On the democratic values, social justice and human rights. The party that ruled through oppression and brutal cleaning, જે પણ પાર્ટી હશે, બ્લેક હોય કે વ્હાઈટ હોય, જે પણ રૂલ કરે છે, જે ઓપરેશન કરશે, બીજાને દબાવશે, બીજાને સપ્રેસ કરશે, અને બ્રુટલ ક્લિનિંગ, બ્રુટલ એટલે વિધાઉટ એની કોઈના પર દયા રાખ્યા વગર બહુ બધાનું માસ કિલિંગ કરશે. And the party that led the freedom struggle set together to draw up a common constitution. Hai na, to evu ke che ke to the party that led the freedom struggle set together to draw up a common constitution. એટલે કે white people અને black people જે લોકોએ એક પાર્ટી છે that ruled through, જે પાર્ટી, જે વ્હાઈટ પીપલની જે પાર્ટી હતી, જે અત્યાર સુધી એણે રૂલ કર્યું છે, ઓપરેશન કર્યું છે, બધાની બ્રુટલ કિલિંગ કર્યું છે, એ અને પાર્ટી ધેટ લેડ ધ ફ્રીડમ સ્ટ્રગલ, અને જેણે ફ્રીડમ સ્ટ્રગલ કરી છે એ, એટલે સમજો છો, બે પાર્ટી છે, એક પાર્ટી જે અત્યાર સુધી રૂલિંગમાં હતી એ, અને એક પાર્ટી જેણે ફ્રીડમ માટે સ્ટ્રગલ કરી છે, ફ્રીડમ ફાઈટર છે, તે બંનેએ સેટ ટુગેધર, બંને સાથે બેસીને એક નવું કોમન કોન્સ્ટિટ્યુશન બનાવવાનું છે. આફ્ટર ટુ યર્સ ઓફ ડિસ્કશન, બે વર્ષ સુધી ડિસ્કશન ચાલ્યું, and debate, they come out with one of the finest constitution the world has ever had. This constitution gave its citizens the most extensive rights available in the country. Together they decide that in the search for the solution to the problem, એટલે કે બંને સાથે મળીને, વ્હાઈટ અને બ્લેક બંને પીપલ સાથે મળીને જે કોન્સ્ટિટ્યુશન બનાવ્યું છે અને પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવાની ટ્રાય કરી છે, કે નો બડી શુડ બી એક્સક્લુડેડ, આમાંથી કોઈ પણને પણ આ જે કોન્સ્ટિટ્યુશનમાંથી બહાર એક્સક્લુડ કરવું, એટલે બહાર કાઢી નાખવું. નો વન શુડ બી ટ્રીટેડ એઝ અ ડેમોન, એટલે કે નો વન શુડ બી ડેમોન, એટલે કે કોઈને ડેમોનની જેમ ટ્રીટ નથી કરવાનું, ભલે વ્હાઈટ પીપલ રહ્યા. They agree that everybody should become a part of the solution. Whatever they might have done or represented in the past, પાસ્ટમાં એ લોકોએ જે પણ કર્યું છે એ ભૂલી જવાનું. The preamble to South African Constitution sum up this spirit in a page number 28 પર. Why do we need a constitution? અહીંયા છે, સોરી. The South African Constitution inspired Democrats all over the world. A state denounced by the entire world in 1994 as the most undemocratic one is now seen as the model of democracy. Like in 1994, South Africa was the most undemocratic one. Jema democracy no thi. But now, today, is a model of democracy, એટલે કે ડેમોક્રેસીનું એક મોડેલ છે. What made this change possible when the determination of the people of South Africa to work together to transform bitter experiences into binding glue, એટલે કે જેને ખરાબ એક્સપિરિયન્સીસ થયા છે એમને
गंदा एक्सपीरियंस थया छे एने बाइंडिंग ग्लू नी जेम एने यूज करीने ऑफ अ रेनबो नेशन अने नेशन छे एमा अलग अलग पीपल ना लोको ने बाइंड करीने एक यूनिटी लावीने इज बिकम द पॉसिबल. स्पीकिंग ऑन द साउथ आफ्रिकन कॉन्स्टिट्यूशन मंडेला सेड द कॉन्स्टिट्यूशन ऑफ साउथ आफ्रिका स्पीक्स ऑफ बोथ पास्ट एंड फ्यूचर. On the one hand, it is a solemn pact in which we, as the South African, declare to one another that we shall never permit a repetition of our racist. એટલે કે અમારા જે કોન્સ્ટિટ્યુશન છે એમાં બે પાર્ટ છે. એમાં એક આવું કે સાઉથ આફ્રિકન પીપલ ડિક્લેર કરે છે અમે એકબીજાને ટુ વન અનધર અમે એકબીજાને પ્રોમિસ કરીએ છીએ કે વી શેલ નેવર પરમિટ ધ રિપિટેશન ઓફ ધ રેસિસ્ટ. એટલે કે ફ્યુચરમાં ક્યારે રેસિઝમ છે બ્રુટલ એન્ડ રિપ્રેસિવ પેક્ટ પાસ્ટ એટલે કે પાસ્ટની અંદર જે રેસિઝમ બ્રુટાલિટી રિપ્રેસિવ ઓપ્રેસિવ એક્ટ હતું એ અમે ક્યારે એને રિપીટ નહીં કરીએ. બટ it is more than that. It is also a charter for the transformation of a one country into a one which truly shared by all its people. Ek charter che, charter matlab ek rule book che, constitution ke jema ek country che e which truly shared enu constitution che actually share kare che by its people. A country which is the fullest sense belongs to all of us, black and white, woman and man. Now, why do we need a constitution? Apne constitution ni jarur kem padi? The South African example is a good way to understand why we need a constitution and what do constitution do? The oppressor, jo oppress kare, jim ke white oppressor kevai, and the oppressed, એટલે કે બ્લેક પીપલ ઓપરેસર એન્ડ ઓપ્રેસ્ડ એની વ્હાઇટ પીપલ એન્ડ બ્લેક પીપલ ઇન ધીસ ન્યૂ ડેમોક્રેસી વર પ્લાનિંગ ટુ લીવ ટુગેધર. સમજમાં આવે છે? ઓપરેસર અને ઓપ્રેસ્ડ વ્હાઇટ પીપલ એન્ડ બ્લેક પીપલ ઇન ધીસ ન્યૂ ડેમોક્રેસી વર પ્લાનિંગ ટુ લીવ ટુગેધર એઝ ઇક્વલ્સ. ઇટ વોઝ નોટ ગોઈંગ ટુ બી ઇઝી ફોર ધેમ ટુ ટ્રસ્ટ ઈચ અધર. એકબીજા ઉપર ટ્રસ્ટ મૂકવાનું વોઝ નોટ ઇઝી. હવે જેણે એના પપ્પાને મારી નાખ્યા હોય, એના ઘરમાં બહુ ખરાબ રીતે બધું એની લઈ ગયા હોય, તો એની પાસે એની પર ટ્રસ્ટ કરવાનું ઇટ વોઝ નોટ ઇઝી. દે હેડ ધેર ફિયર્સ, દે વોન્ટેડ ટુ સેફ ગાર્ડ. હવે બ્લેકની પણ ફિયર હોય અને વ્હાઇટ પીપલને બી ફિયર હોય. દે વોન્ટેડ ટુ સેફ ગાર્ડ ધેર ઇન્ટરેસ્ટ. ધ બ્લેક મેજોરિટી વોઝ કીન ટુ એન્શ્યોર ધેટ ધ ડેમોક્રેટિક પ્રિન્સિપલ ઓફ મેજોરિટી રૂલ વોઝ નોટ કોમ્પ્રોમાઇઝડ. They wanted substantial social and economical right. The white minorities were keen to protest the privileges and property. Leo banena interest su hata was a keen interest to ensure that the democratic principle of majority rule was not compromised. એટલે કે અમે લોકો મેજોરિટીમાં છીએ, બ્લેક પીપલ 3/4 હતા, એટલે કે અમે મેજોરિટીમાં છીએ એટલે અમારું જે પણ that democratic principle of majority rule was not compromised. એટલે કે અમારા જે રૂલ્સ છે એની સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ ના થવું જોઈએ. અમે વધારે છીએ તો એ પ્રમાણે અમને બધાને વોટ આપવાની ફેસિલિટી મળવી જોઈએ. અને જે વ્હાઇટ પીપલ છે એ લોકોની ચિંતા હતી ટુ પ્રોટેક્ટ ધેર પ્રિવિલેજીસ એન્ડ પ્રોપર્ટીઝ. એટલે અમારી પ્રોપર્ટી છે આ બ્લેક પીપલ લોકો લઈ ના લે, રાઈટ? After the long negotiation, both the parties agree to compromise. The white agree to the principle of majority rule. હા, તો વ્હાઇટ પીપલને એવી એગ્રી કરવી પડે કે હા ભાઈ, બ્લેક પીપલ તો વધારે છે તો એ લોકો મેજોરિટીમાં છે. એન્ડ ધેટ વન પર્સન વન વોટ. એન્ડ ઓલ્સો અગ્રી ટુ એક્સેપ્ટ સમ બેઝિક રાઇટ્સ ફોર ધ પુઅર એન્ડ ધ વર્કર્સ. The black agreed that the majority rule would not be absolute. એટલે કે બ્લેક પીપલ વધારે છે એટલે કે એમનું જ મેજોરિટીનું રૂલ છે એબ્સોલ્યુટ નહીં હોય. તે ઓલ્સો અગ્રીડ દેટ ધ મેજોરિટી વુડ નોટ ટેક અવે ધ પ્રોપર્ટી ઓફ ધ વ્હાઇટ. વ્હાઇટ પીપલની કોઈ પ્રોપર્ટી નહીં લઈ લે માઇનોરિટીઝ. ધ કોમ્પ્રોમાઇઝ વોટ નોટ ઇઝી. હાઉ વોઝ ધીસ કોમ્પ્રોમાઇઝ ગોઈંગ ટુ બી ઇમ્પ્લિમેન્ટેડ? તો આ કોમ્પ્રોમાઇઝ બંને વચ્ચે થઈ ભાઈ જો તારે આ નહીં કરવાનું,
तो व्हाइट पीपल ने के बीच उतारा नहीं करवानो इवन इफ दे मैनेज टू ट्रस्ट ईच अदर व्हाट वाज द गारंटी गारंटी सो दैट दिस ट्रस्ट विल नॉट बी ब्रोकन इन फ्यूचर द ओनली वे टू बिल्ड एंड मेंटेन द ट्रस्ट इन सच सिचुएशन इज टू राइट डाउन सम रूल्स हाँ भाई रूल्स राइट डाउन करवा जो ऑफ द गेम दैट एवरी वन वुड अबाइड एट जो गेम रमवानी है गेम्स में रूल्स हो तो आ भी एक गेम है कि जेनाथी आखू जो साउथ आफ्रिका है एनु गवर्मेंट चालसे अने एवरी वन हेज टू अबाइड बाय एट्ले कि अबाइड मतलब एनी साथ अबाइड थे एट्ले बंधायेला द रूल्स ले डाउन हाउ द रूलर्स आर टू बी चूजन इन फ्यूचर रूलर्स केव रीते चूज थे गवर्मेंट केव रीते बनसे एंड द रूल्स ऑल्सो डिटरमाइन वॉट द इलेक्टेड गवर्मेंट आर एम्पावर्ड टू डू एंड वॉट दे के नॉट डू एट्ले कि जे पण पावर में आवशे गवर्मेंट एमना पावर कया हसे अने एमनी पासे कया पावर नहीं होय फाइनली दिस रूल डिसाइड्स द राइट्स ऑफ द सिटीजन This rule will work only if the winner cannot change them very easily. This is what the South Africa did. They agreed on some basic rules. They also agreed that these rules will be supreme, that no government will be able to ignore this. એટલે કે કોઈ પણ government બને અને જે રૂલ લખ્યા છે જે પણ એમના constitution માં તો The white as well as black must abide the rule. A rule sathe bandhayela chhe. No government will be able to ignore this. This set of basic rules is called as constitution. Ane lokoe basic rules banavya. This basic rules is known as a constitution. Constitution making is not unique to South Africa. Every country has a diverse group of people. Their relationship may not have been as bad as the between the whites and the blacks in South Africa. એટલે કે બીજી બધી કન્ટ્રીમાં પણ કોન્સ્ટિટ્યુશન બન્યા છે પણ સાઉથ આફ્રિકામાં એકદમ યુનિક હતું બીકોઝ જો વ્હાઇટ પીપલ અને બ્લેક પીપલ વચ્ચેના જે રિલેશનશીપ હતા ને દેટ વોઝ નોટ સો બેડ એઝ ઇન અધર કન્ટ્રી ઇન્ડિયામાં પણ ઇન્ડિયન્સ અને બ્રિટિશર્સ હતા પણ એ જે રિલેશન છે એટલા ખરાબ નહોતા But all over the world have differences of opinion and interest. Whether the democratic or not, most countries in the world need to have this basic rules. Democratic country hoy ke na hoy, hai na? To pan ema certain basic rules, set of rules to hoy jenathi a country chalti hoy. This applies not just a government. Any association needs to have its constitution. It could be a club near area. તમારી આજુબાજુમાં કોઈ એરિયા છે એમાં જો એક ક્લબ છે કોઓપરેટિવ સોસાયટી હોય કે પોલિટિકલ પાર્ટી હોય દે ઓલ નીડ કન્સ્ટિટ્યુશન કન્સ્ટિટ્યુશન મતલબ દે ઓલ નીડ રૂલ તમારું ઘરમાં પણ એક કન્સ્ટિટ્યુશન છે રાઈટ થસ જેમ કે ઘરમાં કન્સ્ટિટ્યુશન છે એટલે તમે રાત્રે 2 વાગે ઘરે આવી શકો ના આવી શકો મમ્મી ના આવવા દે દેટ ઇઝ અ રૂલ દેટ ઇઝ અવર હોમ્સ કન્સ્ટિટ્યુશન સો એની ઓર્ગનાઇઝેશન હોય એના પોતાના રૂલ્સ હોય થસ ધ કન્સ્ટિટ્યુશન ઓફ અ કન્ટ્રી ઇઝ અ સેટ ઓફ રિટન રૂલ્સ દેટ આર એક્સેપ્ટેડ બાય ઓલ પીપલ લિવિંગ ટુગેધર ઇન અ કન્ટ્રી કન્સ્ટિટ્યુશન ઇઝ અ સુપ્રીમ લો દેટ ડિટરમાઇન્સ ધ રિલેશનશીપ અમંગ ધ પીપલ લિવિંગ ઇન ધ ટેરિટરી કોલ્ડ એઝ ઓલ સિટીઝન એટલે કે જે કન્સ્ટિટ્યુશનના રૂલ્સ છે એ સુપ્રીમ લો છે એના ઉપર કોઈ લો નથી અને બધા એ જે કન્ટ્રીમાં લોકો રહેતા હોય એ બધાએ એ ટેરેટરી એટલે કે જે એરિયામાં રહેતા હોય બધાએ એ રૂલ્સને ફોલો કરવાના છે એન્ડ ઓલ્સો ધ રિલેશનશીપ બિટવીન ધ પીપલ એન્ડ ધ ગવર્મેન્ટ અ કન્સ્ટિટ્યુશન ડઝ મેની થિંગ્સ કઈ વાત કરે છે ફર્સ્ટ ઇટ જનરેટ અ ડિગ્રી ઓફ ટ્રસ્ટ And coordination that is necessary for the different kinds of the people to live together. એક તો એક ટ્રસ્ટ આપે આપણને અહીંયા કેવો વિશ્વાસ છે કે હા ભાઈ આપણા ઘરમાંથી કોઈ ચોરી નહીં કરી જાય ચોરી કરી જશે તો હું પોલીસમાં કમ્પ્લેન કરીશ તો મારું સાંભળશે દેટ ઇઝ અ ડિગ્રી ઓફ ટ્રસ્ટ સેકન્ડ ઇટ સ્પેસિફાય હાઉ ધ ગવર્મેન્ટ વિલ બી કન્સ્ટિટ્યુટેડ હુ વિલ હેવ અ પાવર એટલે કોણ પાવરમાં આવશે ગવર્મેન્ટ કોની બનશે એ ડિસિઝન લેવાનું એ સેટ ઓફ રૂલ્સ છે એ પણ કન્સ્ટિટ્યુશનમાં લખેલા છે
थर्ड इट ले डाउन द लिमिट्स ऑन द पावर्स ऑफ द गवर्मेंट हवे जे पावर में आए एनी पासे के सुप्रीम पावर नहीं आ गया एमने पण जे गवर्मेंट है एनी पण लिमिट्स छे ना पावर नी पण लिमिट्स छे ए पण कॉन्स्टिट्यूशन में लखेली छे एंड टेल अस व्हाट द राइट ऑफ द सिटिजन्स आर And fourth is express the aspiration of the people about creating good society. Express the aspiration or a feeling of the people about the creating good society. All the countries that have a constitution are not necessarily democratic. એટલે કે દુનિયાની અંદર બહુ બધી કન્ટ્રી છે જેમાં જેને પોતાના કન્સ્ટિટ્યુશન હોય રૂલ બુક હોય પણ એ ડેમોક્રેટિક નથી બટ ઓલ કન્ટ્રીઝ આર ડેમોક્રેટિક વિલ હેવ ધર કન્સ્ટિટ્યુશન After the War of Independence, agar Great Britain, the American gave themselves a constitution. America par par British rule karta tha, India par par bhi British rule karta tha, South Africa par bhi British rule karta tha. Apde azad thaya hai na pehla America 200 years pehla free thai gaya. India 1947 ma thayo ane South Africa just 1994 ma. A constitution. After the revolution, the French people approved a democratic constitution. Since then, it has become a practice in all democracies have been written constitution. Then it has become a practice in all the democracies have a written constitution. The majority of the people that is the written constitution. India ni andar pan constitution che written che. Right? Chulo ye rakhiye.